ખેતલા તને જમાડીને અમે જમસી દુનિયાના ચોકની વાલીબા ત્યાં લગી મારો વીર ખેતલો ના આવે ત્યાં લગી દુનિયામાં ડાળું છે બાપ બનીદા એ મારા વીરા બનીદા મારો ગોહિલ વારનો ગરાસિયો બનીદા વીર ખેતલા નાગણીએ મારા વીર ખેતલાને જલામી યોજ અધિકારી 14 ની રાતમાં રાવણદેવના દીકરાને બેંજાવાળા પેટ મારા એ માતાના મઢડામાં બેઠો ભુવાના રુધિયામાં બેઠો રાવણદેવની ડાકે બેઠો આયુ નો આગેવાન
મારી મેલડી ક્યાં ગઈ? ખરેખર અંતરથી મેલડીને પૂછતા હોઉં ને, અને મેલડી છે ને હૈયાનો હાર કહેવાય. મેલડી આપે ધનબાલ આપે, બાકી મેલડી ફરે તો મહાન બનાવીને ઊભી રહી જાય. જેના ભાઈઓ ખૂટે, જેનું કુટુંબ ખૂટે, મારી મેલડી તારો ખૂટવાનો વધાર હોય નહીં. મારી દેવી તારો ખૂટવાનો ભક્તિ મારી નથી કરી, પણ મારા વડવાએ તને કોક દી ધૂપનો ધુવાળો ગુગરનો ગાંઠિયો ને બાયરો મેલડી. અને મેલડી તો એ પ્રકારની દેવ છે બાપ, જેના જેના કુળની માલિકા મેલડી જેવો ધડી બેઠો હોય, અને 20 વર્ષનો દીકરો કદાચ અમદાવાદની દવાખાનાની માલિકા દાખલ થયો હોય, માનો માંડવો નાખ્યો હોય, અને મેલડીનો માંડવો નાખ્યો હોય, હો ભાઈનું કુટુંબ મેલડીને જમાડવા બેઠું હોય, અને તેને માને પૂછ કે સિંદૂર ના પીવા બેઠી છો કે દીકરાના લોહી ના પીવા બેઠી છો? અને મારી દેવી કે તો ભારી કરી મારી મેલડી. મારી હવા વેથની નાગડી બનીને ઊભી રહી ગઈ. ક્યાં ગઈ મારા ભોરુડા ભુવાની દેવી? મારી મેલડી મારું માવતર ક્યાં રોકાણો મારી માતાજીના મઠની માલી પર તાળું મારી દઈએ. શું વાત છે કે આજ આપણું હો ભાઈનું કુટુંબ આજ મેલડીને જમાડવા બેઠું છે, અને 20 વર્ષનો દીકરો એમ કહેવાય કે શિવનની માલીમાં દાખલ થયો, અને કાં તો મેલડી ખોટી હોય, કાં મારો ગઈઠો ખોટો, બાકી મારી મેલડી કોઈથી ખોટમાં ના ઉતરે બા. અરે ઈ ગઈઠો જો મેલડી બેહારી ગયો હોય ને, અને આજ 6 મહિનાથી દીકરો હરીને હોસ્પિટલની માલીમાં દાખલ કર્યો, બાપ પૂછો તો કરા કે ગઈઠો માતા બેહારી ગયો છે, કોઈ મરદું બેહારી ગયો છે. તેથી અમારા રાવણ દેવના દીકરા માતાજીનું જીવનું ગાય છે, અને એ કાનિયા જોગીને કીધું તું, હે માંગ માંગ કાનિયા માંગને દીકરા, હે મેલડી તને દેવાની આવી. કે તું મારા કરણી મારી આવી જાય, હું તને 52 કદી યાત્રા કરાવું. કે કન્યા કે હવે હું આવી ગઈ છું, હવે મને મેલડીને 52 કદી યાત્રા કરાવ. અને બાપ મારી મેલડીનો વેવ જાય પણ વેવનો વચન જાય નહીં, એને મેલડી કહેવાય.
કે તો માતાજી હવા વેથની નાગડી બની એ નાગનું કૈડું હારા તનદી જીવે નાગનું કૈડું હારા તનદી જીવે બાકી મારી મેલડીનું કૈડું હવા પોન ભારે એ ક્યાં ગઈ મારા મુગતા પોરની મેલડી મારી ક્યાં ગઈ હવારનો પોર થાય ને મારી મેલડીનું નામ લઈને હાલી નીકળ્યું જગતની મારી બા કોઈને ડગલું ભરવા દો તો મને મેલડીને ઓળખે કોઈ ના એક સાયલા ગામની મારી બા ભગલાની મેલડી કહેવાતી અને ભગલાની સસર હાકી ગયા તેથી ભગલાને પૂછ્યું કે ભગલા તારી મેલડી આવી બનુ કે હતી તારી સસર હાકી ગયા જોજે અમારી મેલડી ફરતી ના એ મારી મેલડી ફરતી નહીં મારા બાપ દાદાની દેવી મારાથી રિહાતી નહીં તું મેલડી હોય મારી સિકોતર હોય મારી સિંધુડી